હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું ચટપટી ફ્રેન્કી, જે બનાવવી ખૂબ જ ઇઝી છે. તો સૌથી પહેલાં એ માટેની આપણે સામગ્રી જોઈ લઈએ. ચટપટી ફ્રેન્કી બનાવવા માટે મેં અહીં એક મોટી સાઇઝના કાંદાને આ રીતના લાંબા કાપી લીધા છે. એક મીડિયમ સાઇઝની ગાજરને પણ મેં આ રીતે લાંબા ટુકડામાં કાપી લીધી છે. આ મેં 1 કપ જેટલું કોબીસ લીધું છે લાંબુ કાપીને. આપણે બધું જ ધોઈને લેવાનું છે. આ મેં અડધો કપ જેટલું પનીર લીધું છે ક્રમ્બલ કરીને. આ મેં બાંધેલો લોટ લીધો છે 1 કપ અને 1/4 કપ જેટલો મેંદો લઈને મેં એમાં 1 મોટી ચમચી જેટલું તેલ અને સ્વાદ મુજબ મીઠું નાખીને જરૂર મુજબનું પાણી નાખીને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લીધો છે. એક મીડિયમ સાઇઝના કેપ્સિકમને મેં આ રીતે લાંબુ કાપી લીધું છે. આ મેં 2 મીડિયમ સાઇઝના ટામેટાને મિક્સરમાં પીસીને પ્યોરી બનાવી લીધી છે. 2 ક્યુબ પ્રોસેસ ચીઝને મેં ગ્રેટ કરીને લીધું છે. આ પણ અડધો કપ જેટલું જ છે. ગ્રીન ચટણી લીધી છે જરૂર મુજબ, અને આ ગ્રીન ચટણીની રેસીપી મેં ઓલરેડી ચેનલ પર અપલોડ કરેલી છે અને લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ચાહો તો જોઈ શકો છો. મીઠું લીધું છે મેં સ્વાદ મુજબ. ટોમેટો કેચઅપ 1.5 મોટી ચમચી જેટલો. અજમો લીધો છે મેં 1/4 ટીસ્પૂન, અને આ ઓપ્શનલ છે, તમે ચાહો તો સ્કીપ કરી શકો છો. મરી પાવડર અડધી ચમચી જેટલો. તેલ લીધું છે મેં 2 ચમચી. ફ્રેન્કી મસાલો લીધો છે, જરૂર મુજબ આપણે યુઝ કરીશું. બટર લીધું છે જરૂર મુજબ. તો હવે આપણે ફ્રેન્કી માટેનો મસાલો પ્રિપેર કરી લઈશું. મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં સૌથી પહેલાં તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે એમાં અજમો નાખી દેશું. આ ઓપ્શનલ છે, તમે ચાહો તો સ્કીપ કરી શકો છો. અજમો થોડોક સતળાય એટલે આપણે એમાં કાંદા નાખી દેવાના છે. આ કાંદાને આપણે અડધી મિનિટ સુધી કૂક કરીશું મીડિયમ ફ્લેમ પર. અડધી મિનિટ પછી એમાં આપણે ગાજર નાખી દઈશું. કેપ્સિકમ પણ નાખી દઈશું. આપણે કંઈ પણ વધારે કૂક નથી કરવાનું, તો આને પણ આપણે બસ અડધી મિનિટ સુધી જ કૂક કરીશું. અડધી મિનિટ પછી એમાં કોબીસ નાખી દઈશું. કોબીસને પણ આપણે થોડીક સેકન્ડ માટે કૂક કરીશું. કશું જ વધારે નથી કૂક કરવાનું, કારણ કે પછીથી પણ એ કૂક થશે. તો હવે આપણે એમાં ટોમેટો પ્યોરી નાખી દઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરીને એનું જ્યાં સુધી મોઇસ્ચર સુકાય ત્યાં સુધી કૂક કરીશું. એટલે જ આપણે વેજીટેબલ્સને પહેલાં કૂક નહોતા કર્યા, કારણ કે હવે એ કૂક થશે. તો તમે જોઈ શકો છો આપણા ટામેટાની પ્યોરીમાંથી બધું જ પાણી સુકાઈ ગયું છે. તો હવે એમાં મીઠું નાખશું. મરી પાવડર નાખશું. જે પનીર હતું છીણેલું એ નાખી દઈશું. ચીઝ પણ નાખી દઈશું. હવે બધું એક વખત આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મેં બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એમાં ટોમેટો કેચઅપ નાખશું. હવે ફરીથી બધું જ મિક્સ કરીને અને 1 મિનિટ માટે આપણે કૂક કરીશું. પછી આપણે આ મિશ્રણને એક બાઉલમાં કાઢીને ઠંડુ કરી લેશું. તો જ્યાં સુધી આપણું મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે ફ્રેન્કી માટેની રોટલી વણી લેશું. મેં 4 લુવા પણ તોડી લીધા છે. તો આ રીતે આપણે સૂકા લોટમાં રગદોડીને રોટલી વણવાની છે. રોટલી આપણે વધારે પતલી કે વધારે જાડી નથી વણવાની, મીડિયમ વણશું. મેં મીડિયમ રોટલી વણી લીધી છે. તો હવે આને એક પ્લેટમાં કાઢીને આપણે બાકીની બધી જ રોટલી આ રીતે વણી લેશું. મેં બધી જ રોટલી વણી લીધી છે. મીડિયમ થીક રોટલી વણી છે. હવે આપણે આને તવા પર શેકી લેશું. મેં એક નોનસ્ટિક તવો ગરમ કરવા મૂકી દીધો છે. એના પર સૌથી પહેલાં આપણે બટર નાખશું. આખા તવા પર બટરને આ રીતે ફેલાવી લેશું સારી રીતે. હવે એક રોટલીને આપણે એના ઉપર મૂકીને સહેજ બ્રાઉન સ્પોટ આવે ત્યાં સુધી એને સ્લો ફ્લેમ પર શેકી લેશું.
એક સાઈડથી કૂક થાય પછી એને આપણે બીજી બાજુ ફેરવી લેશું અને બીજી બાજુથી પણ એને બ્રાઉન સ્પોટ આવે ત્યાં સુધી ધીમા તાપે શેકી લેશું. આપણે રોટલી કાચી પાકી જ શેકવાની છે. તો આપણું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે સરસ અને રોટલી પણ મેં આ રીતે કાચી પાકી શેકી લીધી છે. તો હવે એક રોટલી લઈને આપણે એના ઉપર ટોમેટો કેચઅપ એપ્લાય કરીશું. ટોમેટો કેચઅપ લગાવ્યા પછી હવે એના ઉપર ગ્રીન ચટણી એપ્લાય કરશું. હવે આપણે જે મિશ્રણ બનાવ્યું છે એ આપણે સેન્ટરમાં મૂકવાનું છે આ રીતે. આ ફ્રેન્કીમાં બટાકાનો મસાલો યુઝ નથી થતો, એ આ જ રીતે બને છે. તો હવે એના ઉપર ફ્રેન્કી મસાલો ભભરાવશું. આ ફ્રેન્કી મસાલો પણ હોમમેડ છે. એની રેસીપી પણ હું ચોક્કસથી તમારી સાથે શેર કરીશ. તો હવે આ રોટલીને બંને બાજુથી ફોલ્ડ કરી લેશું અને આ રીતે આપણે બીજી ફ્રેન્કી પણ રેડી કરી લેશું. તો સેમ તવા પર ફરીથી આપણે બટર નાખશું થોડુંક. તમે ચાહો તો બટરની જગ્યાએ તેલ પણ યુઝ કરી શકો છો. હવે જે ફોલ્ડ કરેલી ફ્રેન્કી હતી આપણે આના ઉપર મૂકી દઈશું તવા પર અને મીડિયમ ફ્લેમ પર એક સાઈડથી એને ક્રિસ્પી થવા દેશું. એક સાઈડથી ક્રિસ્પી થઈ જાય તો ફરીથી ઉપરની સાઈડ આપણે થોડુંક બટર લગાવશું આ રીતે. હવે એની બીજી બાજુ આપણે ટર્ન કરી લેશું અને બીજી સાઈડથી પણ એને ક્રિસ્પી થવા દેશું. આપણી બંને ફ્રેન્કી બંને તરફથી ક્રિસ્પી થઈ ગઈ છે અને આપણે ફેરવી લેશું ફરીથી. અને ફ્રેન્કી સાઈડ પરથી થોડીક સોફ્ટ રહી જાય તો એને આ રીતે ચીપિયાથી પકડીને ઊભી રાખીને ક્રિસ્પી કરી લેશું બંને સાઈડથી. મેં ચીપિયાથી પકડીને બંને ફ્રેન્કીને બંને સાઈડથી ક્રિસ્પી કરી લીધી છે. આને એક પ્લેટમાં કાઢીને હવે આપણે સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, રેડી છે આપણી ચટપટી ફ્રેન્કી. મેં એને કેચઅપથી ગાર્નિશ કરી લીધી છે અને આ ફ્રેન્કીમાં બટાકાનો મસાલો યુઝ નથી થતો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે પણ આને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.